જામીન મુક્ત થયેલા આપના વિપક્ષી નેતા ધર્મેશ ભંડારીના અનશન યથાવત પાલિકાની મુખ્ય કચેરી આપના કાર્યકર્તાઓને પ્રવેશતા અટકાવાયા. આમ આદમી પાર્ટીએ પાલિકામાં વર્ચ્યુઅલ મળેલી બજેટની સામાન્ય સભાનો વિરોધ વચ્ચે થયેલ માથાકૂટ દરમિયાન કાદાએકીય સંઘર્ષનો સામનો કરવાનો વખત આવ્યો છે. આજે કોર્ટમાંથી તમામ 19 કોર્પોરેટરોને જામીન ઉપર મુક્ત કરાયા હતા. આમ છતાં ગઈકાલથી ન્યાય માટે અનશન શરૂ કરનાર વિપક્ષના નેતા ધર્મેશ ભંડારીના ઉપવાસ યથાવત રહેવા પામ્યા હતા. આજે કોર્ટમાંથી મુક્ત થઈ સીધા પાલિકાની કચેરીએ પહોંચેલા આપના કાર્યકરો અને કાર્યકરોને જતાં ત્યાં અટકાવાયા હતા. જોકે વિપક્ષી નેતાની દરમિયાનગીરી બાદ કોર્પોરેટ અને 3-4 આગેવાનને પ્રવેશ અપાયો હતો. પાલિકામાં મંગળવારે ઓનલાઈન બજેટ બેઠક મળી હતી. સભામાં બેસવા દેવાની માગણી સાથે આક્રમક તેવર અખત્યાર કર્યા હતા. સિક્યુરિટી જવાનો સાથે સંઘર્ષ બાદ ડિટેઇન કરવાને મામલે શહેર પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. દરમિયાન મહિલા કોર્પોરેટર સાથે પોલીસકર્મીઓ તરફથી અભદ્ર વર્તન થતાં મામલો વધુ તંગ બન્યો હતો. આપની મહિલા કોર્પોરેટર રૂતા દુધાગરા અને દીપ્તિ સાકરિયા સાથે બેહુદું વર્તન કરનારી પોલીસ સામે કાયદાકીય પગલાં ભરવાની માગણી કરાઈ હતી, જે અંગે પોલીસે એપિડેમિક એક્ટના ભંગ બદલ ગુનો દાખલ કર્યો હતો. આ કેસમાં તમામને આજે કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે તમામને જામીન ઉપર મુક્ત કર્યા હતા. પક્ષની મહિલા કોર્પોરેટરો સાથે થયેલા અશોભનીય વર્તન બદલ કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા વખતે વિરોધ પક્ષના આમ આદમીના પાર્ટીના નેતાઓ અને જનપ્રતિનિધિઓ સાથે સીઆર પાટીલના ઇશારે પોલીસ અને માર્શલો દ્વારા ગુંડાગીર્દી કરવામાં આવી હતી અને અશોભનીય વર્તન કરી અને જેલને હવાલે કરવામાં આવ્યા હતા. જોકે જામીન મંજૂર થઈ ગયા હતા. અનુસંધાને આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતા ધર્મેશ ભંડારી તથા વોર્ડ નંબર 3ના નગરસેવક કનુભાઈ ગેડિયા અને વોર્ડ નંબર 4ના નગરસેવક ધર્મેશભાઈ વોવલિયા તેમજ કાર્યકર્તાઓ સાથે મળીને આમ આદમી પાર્ટીના મુખ્ય કાર્યાલય ઉપર ઉપવાસ પર બેઠા છે. તેમણે જણાવ્યું છે કે અમારી માંગનો કોઈ ચોક્કસ નિર્ણય નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા જલ્લત કાર્યક્રમો આપવામાં આવશે, તેમ તેમણે જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોને અમે જણાવીએ છીએ કે અમારી 3 માંગ છે. પરમ દિવસે અમારા નગરસેવકો ઉપર જેમણે જે પોલીસવાળાએ દુર્વ્યવહાર કર્યો છે એમને કડક સજા થાય અને એમને નોકરીમાંથી કાયમ માટે બરતરફ કરવામાં આવે. એ સિવાય સુરત શહેરના અમુક વિસ્તારોમાં પાણીના મીટરો લાગેલા છે, એમના મસ મોટા હજારો રૂપિયાના બિલ આવે છે. અત્યાર સુધીના તમામ બિલો રદ કરવામાં આવે, કારણ કે આ યોજના જ્યાં સુધી આખા સુરતમાં એક સાથે લાગુ ન પડે ત્યાં સુધી આ વિસંગતતા રહેશે અને વિસંગતતાને દૂર કરવામાં આવે. એસટીએમ માર્કેટની જે જમીન આથી 3 વર્ષ પહેલા રીસર્વે કરી રિન્યુ રીતે નવેસરથી 50 વર્ષના ભાડા પેટે આપવામાં આવી, જેની રકમ 127 કરોડ રાખવામાં આવી હતી, એ જ રાખવામાં આવે. સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોએ પરમ દિવસે એ લીઝ પટ્ટાને 50 વર્ષથી વધારીને 99 વર્ષનો કર્યો એને એ જ રકમમાં. એટલે અમારી માંગ છે કે એ લીઝને એ ઠરાવને પણ રદ કરવામાં આવે. જો અમારી આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમારો અનશન કાર્યક્રમ આ કાયમ માટે ચાલુ છે. 2 દિવસથી ઉપવાસનો કાર્યક્રમ મારો ચાલુ છે અને આ કન્ટિન્યુ છે. આજે 3જો દિવસ છે. હું અહીં સુરત શહેરના આમ આદમી પાર્ટીના મુખ્ય શહેર કાર્યાલય ઉપર ઉપવાસ ઉપર બેઠો છું અને એમાં કાંઈ પણ થશે તો એની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે. મારી સાથે ઉપવાસ ઉપર બેસનારા અન્ય નગરસેવકો પણ છે, જેમાં એક નગરસેવક છે કનુભાઈ ગેડિયા, ધર્મેન્દ્રભાઈ વાવલિયા અને એમની સાથે સાથે અમારા એક જાંબાજ કાર્યકર્તા અશોકભાઈ ગૌદાની પણ છે. અમે કુલ 4 કાર્યકર્તાઓ આજે ઉપવાસ ઉપર બેઠા છીએ. આવનારા સમયમાં અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો આવતીકાલથી અન્ય નગરસેવકો પણ ધીમે ધીમે કરતા કદાચ ઉપવાસ ઉપર બેસશે અને આમાં કાંઈ પણ થશે તો એ તમામની જવાબદારી સરકારશ્રીની રહેશે. આભાર.